ઈસવીસન 1762માં કચ્છના ઇતિહાસનું એક નિર્ણાયક યુદ્ધ લડાયું, જેને જરાના યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. કચ્છ કુળદેવી શ્રી આઈ આશાપુરાનો જય, કચ્છ સામ્રાજ્યનો જય, મહાવીર શ્રી ગોડજીનો જય. મારા વફાદાર સામંતો, મારી બાલ અવસ્થાના સમયમાં તમે તમારી વફાદારી જાળવી કચ્છની કીર્તિને વધારી છે, તે માટે હું તમો સર્વને ધન્યવાદ આપું છું. અને રાજ્યને આબાદ રાખવા અસંખ્ય જુલ્મો સહન કરનાર આ રઘુવીર જીવણ શેઠને દીવાન પદે આપું છું. આજનો આ માંગલિક પ્રસંગ કચ્છના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત રહે એટલા માટે સમગ્ર કચ્છમાં વિજય ઉત્સવ ઉજવવાની આજ્ઞા આપું છું. ઉજવો ઉજવો, આજનો શુભ પ્રસંગ ખૂબ આનંદથી ઉજવો. મંગળ અવસર છે આજનો, જોતા આનંદ થાય છે. રિયાસત આ કચ્છની કીર્તિ ઉજ્જવળ રાખજો. વાહ વાહ, ઘણો જ સરસ જીવણ શેઠ. હું ઈચ્છું છું કે પરમાત્મા આવી શાંતિ અહર્નિશ આપે. મારું કચ્છ હર હંમેશ ઉન્નતિના શિખરે પહોંચે. અદ્ભુત કલા કારીગરી આ કચ્છમાં નજરે પડે. અખૂટ સરિતા સમૃદ્ધિની આ કચ્છમાં હેલે ચડે. માં આશાપુરાનો આશરો સબળ નમૂનો કચ્છ છે. પુકારીને જીગર કહે, કચ્છ એ તો કચ્છ છે. ધન્ય છે મહારાજ, ઉંમર નાની છતાં બુદ્ધિ વિશાળ છે. ગાદીએ આવતા દેશ પ્રત્યેની આટલી ભાવના જોઈ પ્રત્યેક કચ્છી વીરોની છાતી હર્ષથી ફૂલાય છે. કચ્છ પાંજો દેશ ને આય પાંજી ધરા, મળે કચ્છી માંડુઓ ચો જીએરા. કોણ કારભારી? તું અહીં ક્યાંથી? નામદાર, આજે આપનો રાજ્ય અભિષેક છે એવા સમાચાર મળવાથી ભૂતકાળને ભૂલી જઈને આ સેવક નજીવી ભેટ સાથે હાજર થયો છે. અન્નદાતા, સ્વીકારો આ અલ્પ ભેટ. લઈ જાઓ, લઈ જાઓ. કલંકથી કાળા થયેલા અલંકારો મારી નજર સામેથી લઈ જાઓ. પણ નામદાર, મારો કઈ અપરાધ? એક નહીં અનેક. તું આ રાજ્યનો કારભારી, આ રાજ્યનો દીવાન. મારી બાળ અવસ્થાના લીધે રાજમાતાએ તમામ રાજ્ય સત્તા તારા હાથમાં સોંપી, ત્યારે તેં તારું જ ઘર ભર્યું. દૂધ પાઈ ઉછેર્યા અમને જ તું ડંખી ગયો. વિશ્વાસઘાતી તું થયો, આ રાજ્યને ભરખી ગયો. બસ કરો રાજન, આ ભરી સભામાં મારું અપમાન થાય છે. મારી નિષ્કલંક સ્વામી ભક્તિ ઉપર કલંકની કાળાશ પથરાય છે. અને એ કલંકની કાળાશ પ્રકાશમાં આવતા આપની રોજીરોટી બંધ થાય છે. નીતિ વિનાની જિંદગી ના જીવનમાં સાર છે. વિશ્વાસઘાત માનવીને ધિક્કાર ને ફિટકાર છે. શું એક સાચા સેવકને ફિટકાર અને ધિક્કારનું વિશેષણ? કયા આધાર પર, કઈ સાબિતી પર આપ મને સંબોધી રહ્યા છો? પુરામાં પુષ્કળ છે, આધાર અનગઢ છે, સાબિતી સબળ છે. રાજમાતાને અંધારામાં રાખી રાજલક્ષ્મી તે ખૂંચવી લીધી. મારી નિર્દોષ પ્રજા ઉપર વગર વાંકે ત્રાસ વર્તાવ્યો. બચાવો બચાવો નામદાર, ફરિયાદ નામદાર, ફરિયાદ. કચ્છ ભૂમિના પ્રાણદાતા, કહો શી છે તમારી ફરિયાદ? શું કહું અન્નદાતા? ભાઈ, અચકાવો છો શા માટે? જે હોય તે સાફ સાફ કહો. રાજવી પિતા રૂપે પ્રજા સૌ સંતાન છે. પિતા પુત્રની વાતમાં અચકાવાનું શું કામ છે? રામ જેવા રાજ્યમાં આ જુલમ શાથી થાય છે? ગરીબ કિસાન કોમ સિતમની ચક્કીમાં પીસાય છે. રક્ષક તમારા રાજ્યમાં હદ વટાવી જાય છે. આબરૂ ઇજ્જત હવે તો હાય લૂંટાતી જાય છે. પણ ભાઈ છે શું, એ તો સંભળાવો. તો સાંભળો બાપુ, કાન ખોલીને સાંભળો. કહેતા જીભ નથી ઉપડતી, છતાં કહેવું પડે છે. આપના આ માજી દીવાને અમોને કરવેરો નહીં ભરી શકવાથી અમારા ઘરબાર જપ્ત કર્યા અને અમોને રસ્તામાં રજડતા કર્યા. અને મારી પુત્રી ઉપર તો હૃદયમાં સમજાય છે, છતાં શબ્દો નથી મળતા. આ છે કથા સૌ પાપની, આ કાન ના સુણી શકે. છે રાજ્યમાં ખામી ખરી, જો ન્યાય આપી ન શકે. ઓહોહો, આ જુલમ, આ અત્યાચાર! કહો નેકીના અવતાર, આજ આપની વફાદારી કે આપના કાળા કામનો એકરાર આ ભોળા કિસાનના મુખેથી સાંભળ્યા કે? બાપુ, બાપુ! ચૂપ! જવાબ આપો કે તમારા ઉપર આ ખેડૂતનો આરોપ સત્ય છે? બાપુ, ભૂલ. ભૂલ શાની? ભૂલ કેવી? સત્તાના મદમાં જે કાળું કામ કર્યું છે તે કદી માફ થઈ શકે તેમ નથી. સત્તા મળી તેનો તમે ઉપયોગ બહુ સારો કર્યો. જુલમ ગુજાર્યો રાજ્યમાં ને પાપનો ભારો ભર્યો. ઇજ્જત લૂંટી રૈયત તણી ને રાજ્યને બદનામ કર્યું. ગુનો સાબિત થઈ ચૂક્યા. શંકા હતી તે સાચી ઠરી. મુરબ્બી, આપ અમલદાર થયા પણ અમલદારીને ઓળખી ન શક્યા.
રાજા એટલે પ્રજાનો રક્ષક, ભક્ષક નહીં. સાચો સેવક એ જ કે સદુપયોગ સત્તાનો કરે, પ્રજા કેરા હિત માટે પ્રાણ ન્યોછાવર કરે. કહો કારભારી, ગુનાનો ઇકરાર કરો છો કે નહીં? જી હા. તો જાઓ, આજથી આ રાજ્ય છોડી સદાને માટે ચાલ્યા જાઓ. ભૂલો છો રાજન. દીપક જોયા માત્ર તમે, સૂર્યને જોયો નથી. નાનો જોયો કંઠર તમે, હજુ પર્વતને જોયો નથી. સેવક હતો આ રાજ્યનો, કાંઈ તમારો સેવક નથી. સેવક કહેવા અમોને તમોને જરાય હક નથી. હુકમ ઉઠાવો અમારો, એ જ અમારી મુનસફી. ઉપદેશ અમોને આપવા તમોને જરાય હક નથી. ઘણી જ ખુશીથી નામદાર, આપનો હુકમ શિરે ચડાવી જાઉં છું, પરંતુ જતા જતા કચ્છનું ભાવિ બતાવતો જાઉં છું. શું કહ્યું? કચ્છનું ભાવિ? જી હા નામદાર, કચ્છનું ભાવિ. જે કચ્છ માટે અમોએ 7 પેઢીથી લોહી રેડી રહ્યા છીએ, તે માતૃભૂમિ કચ્છનું ભાવિ નજરો નજર જોઈ લેજો. પરસ્પરના વેરમાં પરદેશીઓ ફાવી જશે, સ્વાધીનતા જશે અને ગુનામી કચ્છમાં આવી જશે. કલંકકાળું પરાધીનતાનું શીર ઉપર રહી જશે. વિકસેલવાડી કચ્છની તે હાલ બેહાલ થઈ જશે.